नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાત પ્રાઇમ ટાઈમ। આપની સાથે હું ઝરણા। સમાચારોની શરૂઆત સુરતની એક ઘટનાથી જ્યાં ડિંડોલીના જ્વેલર્સ શોરૂમમાં લૂંટ મચાવવામાં આવી। ડિંડોલીના રંગીલા પાર્ક પાસે આ લૂંટની ઘટના સામે આવી। કોઠારી જ્વેલર્સમાં ત્રણ લોકોએ લૂંટ કરી। લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે। જો કે પોલીસે સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે। એક સગીર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પડાયા છે। જ્વેલર્સ શોરૂમમાં મહિલા વેપારી દ્વારા બઝર વગાડતા त्रण आरोपी लूट चलावी ने भाग्या हता। बेन सतर्कता हिसाब से शॉप में सायरन सीस्टम थी वगाड़ी देता सायरन वगता आरोपी में भागदौड़ मची गई। तो छेले एक मंगलसूत्र लईने नासी गये। आजूबाजू में तपास करता एक आरोपी तात्कालिक पकड़ाई गए और बाकी आरोपी तत्तरत आजूबाजू पकड़ी लीधेल मुद्दामाल पकड़ी लीधेल। રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે, જેથી માછીમારોને હાલ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે। જ્યારે આ અંગે ગાંધીનગરમાં વિવિધ વિભાગોની બેઠક મળી, જેમાં પૂર જેવી પરિસ્થિતિને પહોંચી વળવાની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી। આ વર્ષે હવામાન વિભાગ દ્વારા પહેલાથી જ આગાહી કરવામાં આવી છે કે વરસાદ વહેલો પડશે, જેના ભાગરૂપે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે। મોટાભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે, તો હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। હાલ હવામાન વિભાગે દરિયાકાંઠે તેજ પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરી છે, જેને લઈને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે। તો રાજ્યમાં 24 કલાક બાદ ગરમીનો પારો 2 ડિગ્રી સુધી ઘટી શકે છે। હાલ મહત્તમ તાપમાન 42 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે। વાદળછાયા વાતાવરણથી તાપમાન યથાવત રહેશે। और अभी जब भी कोई WDD ट्रफ आ रहा है उसकी वजह से हमें थोड़ा बारिश का चांस सिस्टम नहीं है। एक्चुअली जब भी प्रेस बिलिंग बन जाते हैं उसकी वजह से हमारा नॉर्थ ईस्ट एरिया में उस एरिया में विंड स्पीड रहता है, उसमें 40 विंड स्पीड भी रहता है। इसलिए डे टू डे थ्री डे फोर 27, 28, 29 को हमें फिशन नॉर्थ एरिया में चाहिए गुजरात को। તો આ તરફ જ્યાં રાજ્યમાં વિધિવત ચોમાસાનું આગમન 15મી જૂનની આસપાસ થશે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે, ત્યારે રાજ્યમાં ચોમાસું સામાન્ય રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે। આ અંગે ગાંધીનગરમાં વિવિધ વિભાગોની બેઠક મળી હતી, જેમાં માહિતી આપતા રાજ્યના રાહત કમિશનરે હાલમાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરવામાં આવી હોવાનું જણાવ્યું। આ બેઠકમાં મનપાની પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા પણ કરવામાં આવી, તો સાથે ચોમાસા દરમિયાન જો ક્યાંય પણ પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા એરફોર્સ, NDRF, BSF અને આર્મીની મદદની પણ ખાતરી આપવામાં આવી। આમ હાલ તો તંત્ર આવનારા વરસાદની તમામ પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ હોવાનું જણાવ્યું। होम डिपार्टमेंट एम तरफ से SDRF जो ट्रेनिंग आप से तो ये अपायू है जे एम इक्विपमेंट्स चकासनी करवानू है ये चकासनी पूरू थयू है। इरिगेशन डिपार्टमेंट तरफ से डिजास्टर मैनेजमेंट प्लान और फ्लड मैनेजमेंट प्लान जो प्रिपेर करवानू है ये पूर्ण करवामां आव्यू छे। हेल्थ डिपार्टमेंट तरफ से जे मेडिसिन्स जो स्टॉक राखवानू है एनु तैयारी करवामां आव्यू छे। પછી અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટે મેં કીધું છે દરેક કોર્પોરેશનમાં જે પ્રી મોન્સૂન કામગીરી અને નગરપાલિકાઓમાં જે કામગીરી કરવાનું છે એ પૂર્ણ કરવામાં આવ્યું છે। EPD એટલે જે એનર્જી પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટ તરફથી જે પોલ્સ અને એનું મરામતનું કામગીરી જે ટ્રી પ્રી કટિંગનું જે કામગીરી છે ટ્રીમિંગનું કામગીરી છે એ પૂર્ણ કરવામાં આવ્યું છે।